ઇમોશનલ સીન્સ ભજવો છો તમારી મૂવીઝના અંદર જેમાં તમારે રડવાનું હોય છે તો તમે ગ્લિસરીન નથી અપ્લાય કરતા. તમે બેકગ્રાઉન્ડમાં એક મ્યુઝિક વગાડી દો છો. હા, એટલે કોઈ પણ સેડ સોંગ કે એવું હોય ને તો દેટ હેલ્પ્સ ટુ ઇમોટ બેટર. એટલે યુ આર અ વેરી ઇમોશનલ પર્સન. વેરી ઇમોશનલ, યા બહુ જ ઇમોશનલ. એટલે કશું બી આમ ઇમોશનલ કોઈ ગીત ગાય તો તમે રડવા બેસી જાઓ. હા, એટલે તમે અત્યારે ગાશો તો હું નહીં રડું. હા, એટલે એવું એવી રીતે ઇટ વિલ નોટ વર્ક. ઓમ ગાસ ઓમ. એકદમ કે તો યાદ જ ના આવે. હા, જીને કે હે 4 દિન. અરે ઇમોશનલ ના. અરે 4 દિવસમાં મરવાનું કોઈ કહે તો કઈ દી છે. આ કઈ દી હેપી સોંગ થયું લા. સાચી વાત છે. અને ટુવા લઈ કરશે. બરાબર બરાબર. સેડ સોંગ પેલું લાડકી લાડકી. તને બાપનું ગીત ગાવું તું ને તો ગા હવે. ઓડિયન્સમાં રડવા બેસી જશે તમે ગાશો તો. હા, તો 100%. એમને આંસુ નહીં, લોહી નીકળશે કાનમાંથી. પણ ભાઈ મને યાદ જ તેરી લાડકી મેં. આ તો બારકસ લાગેલા. લાડકી ભાગી જશે. તેરી રાજ રાજ રાજ. ના, આપણે લગ્નનું ગાન ગઈ ને તેરી વાડકી મેં બાસુંદી ડાલ મેરે યાર. શું કેટલું ખરાબ કરી નાખ્યું તે. હવે માટુંગન દર વખતે લાડકી સાંભળશે તો આ જ આવશે દિમાગમાં. અરે 2 વાડકી બાસુંદી કશું ના થાય. હવે હું આ સીન ઇમોટ કરતી વખતે આ ગીત હવે નહીં વગાડું. મને આનો ચહેરો દેખાશે. પહેલા કન્ફ્યુઝ થઈ જાય. હિરોઈન રડવા માટે બાસુંદી મંગાઈ સ્પેશિયલી. પણ ભાઈ એક છે ને થિયરી બહુ ખતરનાક છે. તમને લોકોને કદાચ ખબર છે કે નહીં, તમે પંચાયત તો કરતા જ હશો, પેપરાઝી પેજ ને બધું ફોલો કરતા જ હશો એટલે કદાચ ખબર હશે. પણ આખી ફિલ્મ ફ્રેટર્નિટીમાં એક બહુ ગજબ કોન્સ્પિરસી થિયરી છે કે નોલનના પિક્ચર કરતાં અઘરી. કે બધાને એક પોઈન્ટ એવું ખબર હતી ઇન્ડસ્ટ્રીમાં કે મલ્હારભાઈ ને પૂજાભાઈ ડેટ કરે છે, પણ આપણે કોઈને બી પૂછે ને બધા અલગ ડેટ આપે કે ક્યારથી ડેટ કરે છે એવું પૂછે ને બધા અલગ ડેટ આપે. તો આજે કહી દો કે એકચ્યુઅલી શું ક્યારથી કોને પ્રપોઝ કર્યું ને ક્યારે શરૂઆત થઈ? શરૂઆત થઈ હતી લગન સ્પેશિયલ જ્યારે અમે લોકો મૂવી શૂટ કરતા હતા. તો ત્યારે 2023. હા 23, યસ 23 સ્ટાર્ટિંગમાં. ત્યારે વી થોટ ઓફ ઇટ. ત્યાર સુધી અમે બહુ સારા ફ્રેન્ડ્સ બની ગયેલા એન્ડ વી બોન્ડેડ રિયલી વેલ એન્ડ ઓલ દેટ. અને મિડ 2023 હી પ્રપોઝડ. સો જુલાઈ 2023. વાહ. તો તમે વિચારીને કહેવાનું કીધું કે પછી યુ એગ્રીડ રાઈટ અવે? એટલે અમારા બંનેના થોટ્સ મળતા હતા. અમે બંનેએ આ વિશે હજી મળે છે ને? ડિસ્કસ યસ યસ